આજ લઈએ આ ટ્રિકો ને છેતરપિંડી ને લોભ ને લાલચ ને કપટ ને નહીં. આ પેલો ગવર્મેન્ટમાં આવ્યું ને 1000ની નોટ બંધ થાય છે તો ક્યાં ક્યાંથી 1000ની નોટો નીકળી હતી. ધણી આશ્ચર્ય પામી જાય કે અહીંથી તે આટલું ભેગું કર્યું તું, શું કરે ના કાઢે તો પેલું ખોટા પૈસા થઈ જવાના, એટલે હવે પૈસા રિકવર તો કરી લો. પણ આવું ખબર પડે કે આ કેવું આપણે જીવનમાં ભૂલો કરી છે. એ જો આ વ્યાપારમાં પૈસા, આપણે કહે ને ભાઈઓ બિઝનેસ કરતા હોય બિઝનેસમાં જ બધા ગોટાળા કરે એવું નહીં, બિઝનેસ ના કરતા હોય પણ પૈસા ભેગા કરવામાં ગોટાળા કરે. આજે સામાયિકમાં એ જ હોય, બિઝનેસમાં કે નોકરીમાં, નોકરીમાં એ ગોટાળા કરતા હોય છે. એટલે બધું પોતાને ખબર હોય પોતે ક્યાં ભૂલો કરી છે. જોજો ખરીદી કરવા ગયો હોય ને તો એ બોલો છેતરપિંડી કરી નાખે, ત્રણ વસ્તુ લીધી ને બેના પૈસા ચૂકવે ને એક એમને એમ ખાલી દે છેતરી નાખે, પહેલાંને ખબર જ ના પડવા દે. એટલે ખરીદી વખતે, પછી ધંધામાં, નોકરીમાં, ઘરમાં ખર્ચા માટે આપ્યા હોય 10000, તો 7000નો ખર્ચો થયો ને 10000 બાજુ મૂકી દે, ભાઈ પતી ગયા પૈસા વીજા લાવો કે છે, તો એ બધી છેતરપિંડી ઘરમાં એને ઘરમાં પોતે જ પોતાના પગ ઉપર કુહાડા મારે છે. એટલે આપણે જુઓ જીવનમાં નાનપણથી અત્યાર સુધી, મને ખ્યાલ છે નાના હોય ને ત્યારે બધી આવી રમત ગમતમાં અંચાઈ કરે જ, બધી છેતરે જ પેલાને, એની વસ્તુઓ પડાવી લે અથવા તો 3 લેવાને બદલે 5 લઈ લે. એટલે બધું નાનપણથી આ લોભ કપટ લાલચ એ બધી બુદ્ધિ વિપરીત બુદ્ધિના કાળમાં જન્મેલા છે, એટલે વિપરીત બુદ્ધિ કામ કર્યા વગર રહે નહીં. એટલે એ બુદ્ધિથી આપણે ક્યાં ક્યાં ભૂલો ચૂકો થઈ છે પસ્તાવા લઈશું, પ્રત્યાખ્યાન લઈશું, જુદાપણાની જાગૃતિ રાખીને, કે આપણે શુદ્ધાત્મા પદમાં બેસી આ ફાઇલ 1માં જ્યાં જ્યાં ભૂલચૂક થઈ હોય બધી એક એક પ્રસંગો યાદ કરી સંભાળીને બસ પ્રત્યાખ્યાન પ્રત્યાખ્યાન કરાવીએ.